श्री वल्लभाधीश की जय। श्री गुसाई जी परम दयाल की जय। श्याम सुंदर श्री अमने महाराणी की जय। श्री गोवर्धन नाथ की जय। जय श्री कृष्ण वैष्णव। આજે આપણે કુલે પાક બનાવતા શીખીશું, જે આપણે બેઠકજીએ ધરી શકીએ છીએ, જતીપુરામાં મુખારવિંદે ધરી શકીએ છીએ, એવી આપણે કુલે પાક બનાવતા શીખીશું, જે આપ વિડીયોમાં જોઈ શકો છો। અલગ અલગ કલરની જે આપને પ્રભુને બધાને રૂચે એવી કરી શકો છો। કુલે પાકમાં જે આવશે આને ગોટી કહી શકાય, આને મેડ કહી શકાય, આને છોર કહેવાય। જે બધું સિદ્ધ કરીને આપણે કુલે પાક બનાવતા શીખીશું। આ કુલે પાક છે એ ચંદ્રાવલીજીના ભાવથી અને અકબર રાજાની પત્ની તાજ બીબીના ભાવથી આવે છે, અને શ્રીનાથજીએ શ્રી ગુસાઈજીને આજ્ઞા કરી હતી કે આને તમે સેવા ક્રમમાં કાયમ કરો। તો હવે આપણે કુલે પાક બનાવતા શીખીશું। હવે પાક બનાવવામાં જરૂરી સામગ્રી આપણે જોઈ લઈએ। આ વસ્ત્ર હું કેસરી કલરની પાક સિદ્ધ કરવાની છું, એટલે કેસરી વસ્ત્ર પધરાવ્યું છે। આપણને ગમે પ્રભુને રૂચે એવું પધરાવી શકો છો। આ કેનવાસ છે, જે વસ્ત્ર ઉપર ચોંટાડી શકાય છે, જે આપણે પાકની છોર માટે જોશે। આ ચોંટાડવાનું કેનવાસ કહેવાય। બે જાતના કેનવાસ હોય છે, ત્યાં કહેવાનું વસ્ત્ર ઉપર ચોંટાડવાનું કેનવાસ આપો। આ કેનવાસ સજાવટ માટે તુઈ છે। મટીરિયલ ચોંટાડવા ફેવિકોલ, સોય દોરો જોશે, મેઇન રૂ જોશે આપણે મેંડ અને ગોટી માટે। આ સામગ્રી જોશે। બાકી સજાવટ માટે જે આપણી રીતે કરી શકીએ। સજાવટ મોતીથી સ્ટોનથી કરી શકાય। તમે ગોલ્ડન ટુઈ પણ લઈ શકો છો। હવે આપણે શરૂઆત કરીશું। હવે આપણે ગોટી બનાવતા શીખીશું। એની માટે આ રૂ લીધું છે। રૂ વ્યવસ્થિત રીતે ભેગું કરવાનું, સરસ ગોટી બનાવી લેવાની। આમ ગોટી બનાવી પછી આપણે એને દોરો લપેટી લેવાનો, જેથી વસ્ત્ર સજાવવામાં સરળતા રહે। આ રીતે દોરો લપેટી લેવાનો। આ રીતે ગોળ કરી શકાય। પછી એના માપનું વસ્ત્ર કટ કરીને તૈયાર રાખવાનું। અંદાજે 10 ઇંચ જેટલું વસ્ત્રનું માપ રાખ્યું છે। તમે ગોટી અનુસાર લઈ શકો છો, અને ગોટીને વસ્ત્રમાં બરાબર વચમાં રાખી પછી આ રીતે કરવાનું। પછી આ રીતે તૈયાર કરી પછી દોરો લપેટી લેવાનો। છેલ્લે દોરાને ગાંઠ મારી લેવાની। અને જે વસ્ત્ર વધ્યું હોય એને થોડું છોડીને વધારાનું વસ્ત્ર કટ કરી લેવાનું। આ રીતે આપણી ગોટી તૈયાર થઈ જશે। હવે આપણે ઈંડોળી બનાવતા શીખીશું, જેને વ્રજ ભાષામાં મેંડ કહી શકાય, મેંડ કહેવાય છે। મેંડ બનાવવા માટે થોડું વધારે રૂ લઈ એકદમ ટાઈટ કરી દેવાનું। પછી એમાં દોરો લપેટતું જવાનું, એટલે વસ્ત્ર લપેટવામાં આસાની રહે। આ રીતે શેપમાં ગોઠવતા જવાનું, રૂ બાંધવાનું। આ રીતે શેપમાં ગોઠવતા રૂ બાંધવાનું। આ રીતે તૈયાર થઈ જશે। પછી એના માપનું વસ્ત્ર તૈયાર કરી એમાં આ રીતે લપેટવાનું।
વસ્ત્ર ટાઈટ બાંધી પછી એમાં દોરાથી ટાંકા લેવાના. જ્યાં છેડા ભેગા થાય ત્યાં ટાંકા લેવાના. તમે મેચિંગ દોરો પણ લઈ શકો છો. આ રીતે આપણી ઈંડોણી તૈયાર થઈ જશે. આ ગોટી અને મેણ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ચોર બનાવતા શીખીશું. એના માટે કેનવાસ જોશે. માપનું વસ્ત્ર કટ કરી એના માપનું કેનવાસ અને એક વ્યવસ્થિત રીતે ગોઠવી હવે એને ચોટાડવા ગરમ ઇસ્ત્રી કરીશું. આ રીતે ઇસ્ત્રી પહેરવાની નીચે વસ્ત્ર અને ઉપર કેનવાસ રાખવાનું. આ રીતે બોર્ડર પર અને વ્યવસ્થિત રીતે બંને ચિપકાવવાનું. અને જે આપણે આ જે ચોરનો જે માપ તૈયાર લીધું છે ને, કેનવાસ થોડું નીચેથી 1 ઇંચ ઓછું રાખવાનું. મેં પૂરેપૂરું લીધેલું છે. આપ 1 ઇંચ ઓછું રાખી શકો છો નીચેથી. વસ્ત્ર કરતાં 1 ઇંચ ઓછું કેનવાસ. આ રીતે કેનવાસ ચોંટાડશું વસ્ત્ર પર એટલે આમ થશે. કેનવાસ ચોંટાડવાથી શું થાય? જે ચોર છે એ ઊભી અને કડક રહી શકે. આ રીતે ચોર તૈયાર થશે. હવે સજાવટ માટે તુઈ લગાડતા શીખીશું. કેવી રીતે લગાવાય મેં મલ્ટી કલર લીધી છે. તમે સિલ્વર, ગોલ્ડન વિવિધ રંગની લઈ શકો છો. આ રીતે તુઈ લગાડતા જોશું. ચોંટાડવા માટે ફેવિકોલ લીધો છે. આ રીતે ફેવિકોલ લગાવી એના પર તુઈ લગાવશું. મેંદ અને છોરમાં પણ આ રીતે તુઈ લગાવાય. હવે જો જે બોર્ડર લગાવતા જોયા હતા તે આવી રીતે તૈયાર થશે. આ મેંડ અને આ ચોર આ રીતે ત્રણેય તૈયાર થઈ જશે. હવે ફાઇનલી બધું જોડી પાક તૈયાર કરીશું. પહેલા મેંડને આ રીતે જોઈન્ટ કરી લેવાની. ઈંડોણીની જેમ આમ ગોળ જોઈન્ટ કરવાની. બંને દોરાને ટાંકા લઈ જોઈન્ટ કરવાની. આ રીતે પાગની મેંડ તૈયાર થશે. હવે આ જે ગોટી છે એને એના પર સજાવશું. એને આમ રાખવાની. આ રીતે નહીં પણ આ રીતે આમ આ રીતે દેખાઈને એવી રીતે રાખવાની. પછી એને અહીંયાથી દોરાથી ટાંકા લઈ જોઈન્ટ કરીશું. ગોટીને અને ઈંડોણીને ગોઠવી ટાંકા લેશું. તો આ રીતે આમ ટાંકા લેવા લેતું જવાનું. આ રીતે ટાંકા
લેતા લેતા જોઈન્ટ કરવાની, છેલ્લે ગાંઠ મારી દેવાની. એટલે આવી રીતે તૈયાર થશે. હવે છોર બનાવતા શીખીશું. આ રીતે ઝીણી ઝીણી ચીપટી લેતા હોય ને ઘળ પાડતા હોય એ રીતે કરવાનું. આ રીતે આખા વસ્ત્રમાં કરતું જવાનું. આ રીતે ચીપડી લઈને આમ કરી દેવાનું. પછી એક છેડો પકડીશું એટલે છોર તૈયાર થઈ જશે. એને આ રીતે પાછળ રાખવાનું થશે. છેડેથી થોડા ઉપર ટાંકા લઈ શકાય અથવા દોરાથી બાંધી પણ શકાય. મજબૂતીથી બાંધી છેલ્લે ગાંઠ મારી દેવાની. પછી દોરો કટ કરી લેવાનો. આજે આપણે છોડ તૈયાર કરી અને ગોટી પાછળ જગ્યા છે ત્યાં રાખી દેવાની. પછી એને પાછળથી ટાંકા લેવાના. છોડના છેડાને પેલા મેઘની સાથે ટાંકા લઈ લેવાના. આ રીતે બંને બાજુથી ટાંકા લઈ લેવાના. હવે ગોટીની જે છોર હતી તે ગોટીના છેડાનું વસ્ત્ર છે એની સાથે પણ છોરના છેડાના ટાંકા લઈ લેવાના. એટલે મજબૂતાઈથી જોઈન્ટ થઈ જાય. આ રીતે ઠાકોરજીની પાક તૈયાર થઈ જશે. આ રીતે પ્રભુની પાક તૈયાર થઈ ગઈ છે. હવે એમાં સજાવટ પણ કરી શકો છો. જેમ કે આ મોતીની સર છે એ લગાડી શકીએ છીએ. કેમ લગાડાઈ બતાવું છું. આ રીતે એક છેડે ફેવિકોલ લગાવી ઘરનો છેડા ચોટાડી શકાય અને બીજી બાજુ પણ છેડે તેમજ ચીપકાવવાનું. અહીંયા ગોટીમાં પણ અને છોરમાં પણ સ્ટોનથી મોતીની સજાવટ કરી શકો છો. પ્રભુ પ્રેરણા કરે એ રીતે થઈ શકે. જેમ કે મોતીની ઘર અહીંયા લગાવેલી, અહીંયા મોતીની ઝૂલ પણ કરી શકો. ઉપર મોતી ચોટાડ્યા છે. છોડમાં સજાવટ પ્રેરણા પ્રમાણે કરી શકાય.
આ શ્વેત વસ્ત્ર અને સિલ્વર તુઈથી તૈયાર કરેલી પાક આ રીતે સજાવટ કરી છે. આ રીતે સિદ્ધ કરીને આપણે બેઠક જે ધરી શકો છો. વ્રજમાં જઈએ ત્યારે મુખારવિંદે ધરી શકો છો. આ રીતે નાની પાક આપણા પ્રભુ માટે પણ સિદ્ધ કરી શકાય. એનો વિડીયો પણ જોતો હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો. વિડીયો જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય. लाइक, शेयर एंड सब्सक्राइब फॉर मोर. दूसरे वैष्णव के साथ शेयर करें. विजिट vrajadwar.com फॉर मोर.